દોસ્તો, આજની 21મી સદીનો માણસ પોતાનું જીવન ધોરણ ટકાવી રાખવા માટે અથવા તો પોતાના જીવન ધોરણને ઉચ્ચ કક્ષાએ લઈ જવા માટે, પોતાના પરિવારના સભ્યોને, પોતાના બાળકોને સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સારું જીવન આપવા માટે, સમાજ, પરિવાર અને સોસાયટીમાં પોતાનું ઊંચું નામ થાય તેના માટે કંઈક ને કંઈક પ્રયત્નશીલ હોય છે. પોતાના ધંધામાં, પોતાના વ્યવસાયમાં, પોતાની નોકરીમાં અથવા તો જે કંઈ એ આર્થિક ઉપાર્જનનું કામ કરતો હોય એ કાર્યમાં કંઈક ને કંઈક નવા પ્રયોગો કરતો જ રહે છે. આ પ્રયત્નો બાદ પણ જો તેને ધારેલી અથવા તો મનમાં ધારેલી સફળતા નથી મળતી, ત્યારે માણસ નિરાશ થઈ જાય છે, માણસ નાસીપાસ થઈ જાય છે, માણસ હતાશ થઈ જાય છે. આવા માણસને જરૂર હોય છે કોઈના મોટિવેશનની, કોઈની પ્રેરણાની, કોઈની ઇન્સ્પિરેશનની. નમસ્કાર દોસ્તો, ગુજરાતી પુસ્તકોની દુનિયા બુક મિલાપમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, માણસને મોટિવેશન ખૂબ અલગ અલગ પ્રકારે મળતું રહેતું હોય છે. કોઈને ફિલ્મોમાંથી મોટિવેશન મળતું હોય છે, કોઈને સરસ મજાના સેમિનારમાં સુંદર મજાના વક્તાના વક્તવ્ય પરથી પ્રેરણા મળતી હોય છે, કોઈને યુટ્યુબના વિડીયોમાંથી પ્રેરણા મળી જતી હોય છે. પરંતુ સૌથી કારગત, સૌથી શ્રેષ્ઠ, સૌથી સુંદર મોટિવેશન હોય તો તે છે પુસ્તકમાંથી મળતું મોટિવેશન, અથવા તો પુસ્તક જે પ્રેરણા આપી શકે એ દુનિયાની કોઈ પણ વસ્તુ પ્રેરણા આપી નથી શકતી. મિત્રો, તો આજે એક એવા સરસ મજાના પુસ્તક, પ્રેરણાદાયી પુસ્તકની મારે ચર્ચા કરવી છે અને એ પુસ્તકનું નામ છે જય હો. ગુજરાતના જાણીતા માનીતા કટાર લેખક જય વસાવડાની કલમે લખાયેલું આ પુસ્તક ખૂબ સુંદર ગુજરાતી ભાષાનું શિરમોર પુસ્તક ગણી શકાય છે. આ પુસ્તકની વાત કરીએ તો મિત્રો, 224 પાનામાં લખાયેલું આ પુસ્તકમાં કુલ 50 જુદા જુદા લેખો જય વસાવડાએ આ પુસ્તકની અંદર સમાવેશ કરેલા છે. તમે યુવાન હોય, તમે વિદ્યાર્થી હોય, તમે ધંધાદારી હોય, તમે સામાજિક કાર્યકર્તા હોય કે કોઈ પણ ફિલ્ડના વ્યક્તિ તમે હો, આ પુસ્તકમાંથી તમારા જરૂરિયાત મુજબનું કોઈને કોઈ લેખ, કોઈને કોઈ ફકરો, કોઈને કોઈ કોટ્સ આ પુસ્તકમાંથી તમને 100% મળશે, તેની હું ખાતરી આપું છું. મિત્રો, બીજું, આ પુસ્તકની અંદરના દરેક લેખોમાં, દરેક પાનામાં તમને એક કોટ્સ એટલે કે એક સુવાક્ય તમને વાંચવા મળશે અને એક સુવાક્ય મારીને તમારી લાઈફ પરિવર્તન કરવા માટે કાફી છે. મિત્રો, જય વસાવડાનું આ પુસ્તક જય હો તમે શા માટે વાંચશો એવો તમને એક પ્રશ્ન થાય, તો એનો જવાબ આપો તો આ પુસ્તકની અંદર વિશ્વના અને ભારતના જુદા જુદા મહાન વ્યક્તિઓના જીવનના અમુક અંશો આ પુસ્તકમાં આવરી લીધા છે. અમુક એવા કિસ્સાઓ છે, અમુક એવી બાબતો છે અથવા અમુક એવી ઘટનાઓ વિશ્વમાં, ભારતમાં, દુનિયાના જુદા જુદા દેશોમાં અથવા તો જુદા જુદા ખંડોમાં, વિશ્વના ખંડોમાં જે કંઈ ઘટનાઓ બનેલી છે એને ખૂબ સુંદર રીતે આ પુસ્તકની અંદર આવરી લેવામાં આવેલી છે. દાખલા તરીકે, સ્પાર્ટન જે 300 વ્યક્તિઓ 10 લાખના સૈન્યને કેવી રીતે હરાવે છે તેનો એક સુંદર મજાનો લેખ આ પુસ્તકની અંદર આપેલો છે. આ સિવાય એપલના જાણીતા CEO અને એપલ કંપનીના જનક સ્ટીવ જોબ્સ પોતાના ઇન્ટરવ્યુમાં યુવાનોને પ્રેરણાદાયી વક્તવ્ય શું આપે છે તેની એક ઝલક આ પુસ્તક જય હો ની અંદર ખૂબ સુંદર રીતે રજૂઆત કરવામાં આવેલી છે. આ સિવાય ઘણા બધા એવા લેખો, ઘણી બધી એવી બાબતો આ પુસ્તકની અંદર તમને વાંચવા મળશે કે જેથી ખરેખર તમને એમ થશે કે આ પુસ્તક વાંચીને મેં મારો સમય અને નાણાં વ્યય નથી કર્યા. મિત્રો, તમે આ વિડીયો અહીં સુધી જોયો છે એનો અર્થ એવો છે કે તમે પુસ્તક પ્રેમી છો અને તમને પુસ્તકો વાંચવા ગમે છે. તો તમે તમારા મનગમતું એક પુસ્તક નીચે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. બીજું, આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. નીચે જણાવેલા સબસ્ક્રાઇબ બટન ઉપર જો તમે ક્લિક કરવાનું ભૂલી ગયા હોય તો ચોક્કસથી એ સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરશો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા પુસ્તક પ્રેમી સુધી આ વિડીયોને શેર કરજો. નવા વિડીયો અને નવા પુસ્તકના રિવ્યુ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખશો. જય જય ગરવી ગુજરાત, જય ભારત.